छोटा उदयपुर में केनाल बांधकाम में भ्रष्टाचार की पोल खुली है। गत वर्षे बनावेली हेरण ब्रांच केनाल में भंगाण, संखेड़ा तालुका में हेरण ब्रांच केनाल में भंगाण सर्जायो। केनाल में भंगाण थता मोटी मात्रा में पानी वेरफार थई रह्यो छे। ब्रांच केनाल बन्या बाद पहली बार ज पानी छोड़वामां आव्युं। पहली बार छोड़ायेला पानी ना केनाल में भंगाण थयुं छे। સાઈપન આગળ જે મેઇન કેનાલ છે ત્યાં 15 ફૂટ જેવું ગાબડું પડેલું છે, જેનું સ્ટ્રક્ચર ગઈસાલ ઉનાળામાં નવું જ બનાવેલું હતું તે તૂટી ગયેલ છે, એટલે પાણીનો વેડફાટ વધારે થાય છે અને ખેડૂતોને અત્યારે પાણીની જરૂરિયાત હોવાથી આ તાત્કાલિક રિપેર કરે અને ગાબડું પૂરે તો ખેડૂતોને પાણી મળે। કેનાલની કામગીરી નબળી અને ગુણવત્તા નબળી છે આ લોકોની। કેનાલની નબળી કામગીરીને લીધે ઇન્ધાલ પાસે સાયપર નાળાની પાસે લગભગ 15 ફૂટ જેવું ગાબલું પડ્યું છે અને અત્યારે હાલ કેનાલનું પાણી વેડફાઈ રહ્યું છે, પરંતુ ખેડૂતોને તાતી પાણીની જરૂરિયાત હોય તો કેનાલના અધિકારીઓને અમારી ખાસ નમ્ર વિનંતી છે કે કામ ચલાવ હંગામી ધોરણે કેનાલની કામગીરી જે ગાબડું પડ્યું છે એને તાત્કાલિક રિપેર કરે અને પાછળના ખેડૂતોને પણ પાણી પહોંચે। સંખેડા તાલુકાના ઇન્દ્રાલ ગામ પાસે પસાર થતી હેરણની બ્રાન્ચ કેનાલમાં ભંગાણ થયું છે। વહેલી સવારે ભંગાણ થવાને કારણે ખૂબ જ મોટી માત્રામાં પાણીનો વેફાટ થયો છે। અત્યારના તસવીરમાં જે દ્રશ્ય જુઓ છો એ આ હેરણ કેનાલના દ્રશ્ય છે। ગયા વર્ષે જ આ કેનાલ તૈયાર થઈ હોવાનું ખેડૂતો જણાવતા હતા અને આ કેનાલની અંદર ભંગાણ થઈ ગયું છે અને એને કારણે મોટી માત્રામાં પાણીનો વેફાટ થઈ રહ્યો છે। ખેડૂતોએ વધુમાં એવો પણ આક્ષેપ કર્યો હતો કે આ કેનાલની નબળી કક્ષાની કામગીરી થયેલી છે અને એને કારણે આ ભંગાણ થયું હોવાનું મનાઈ રહ્યું છે। તંત્ર દ્વારા ખેડૂતોને પાણી આપવા માટે થઈને આ કેનાલમાં પાણી ચાલુ કરાયું છે, પણ સાથે સાથે આ કેનાલ તૂટવાને કારણે ખેડૂતો માટે આફત પણ બની છે। સત્વરે એનું સમારકામ થાય એવી પણ ખેડૂતો માંગ કરી રહ્યા છે। સંજય ભાટિયા, સંદેશ ન્યૂઝ, છોટાઉદેપુર। તહેવારો પહેલા આરોગ્યના દુશ્મનો બેફામ બન્યા છે। ઘી, પનીર, માવો, તેલ, મલાઈ બધા જ માલ ભેળસેળ કરવામાં આવી રહી છે। બનાસકાંઠામાં શંકાસ્પદ વેજ ફેટ ઘીના 116 ડબ્બા સીલ, અમદાવાદમાં 8000 કિલો અખાદ્ય તેલનો જથ્થો સીઝ કરવામાં આવ્યો। અમદાવાદમાં ઘી, મોડો, માવો, પનીરના સેમ્પલ પણ ફેલ। અમદાવાદમાં પનીરના 10 માંથી 5 સેમ્પલ ફેલ નીકળ્યા। રાજકોટમાં 7 ટન અખાદ્ય મલાઈનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે। મલાઈનો ઉપયોગ જંક ફૂડ અને મિલ્ક પ્રોડક્ટ્સમાં થતો હોય છે, ત્યારે ક્યારે થશે આવા આરોગ્યના દુશ્મનો પર કાર્યવાહી? ત્યારે નવરાત્રીનો પર્વ ચાલી રહ્યો છે, બીજી બાજુ આગામી સમયમાં દિવાળી છે, પરંતુ ક્યાંક આનો ફાયદો અત્યારે વેપારીઓ, લાલચુ વેપારીઓ ઉઠાવી રહ્યા છે, એટલા જ માટે ઘીમાં ભેળસેળ કરવામાં આવી રહ્યું છે, તેલમાં ભેળસેળ કરવામાં આવી રહ્યું છે, તો મલાઈ અને પનીરનો જે સેમ્પલ લેવામાં આવ્યા હતા તેમાં પણ 80% સેમ્પલ્સ ક્યાંક ફેલ ગયા છે, એટલે કહી શકાય કે ક્યાંક લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા વેપારીઓ દરેક જગ્યાએ છે। ઘી, મલાઈ, પનીર અને અખાદ્ય તેલનો જથ્થો તો મળી જ આવ્યો છે, પરંતુ અગાઉ મરચું હોય, હળદર હોય, મરી મસાલા હોય, તમામ વસ્તુઓમાં ભેળસેળ કરવામાં આવી રહી છે। જિગ્નેશ અમારી સાથે ન્યૂઝરૂમથી જોડાઈ ચૂક્યા છે। જિગ્નેશ, 4 એવા દ્રશ્યો સામે આવી રહ્યા છે ને આ કોઈ આ વર્ષની વાત નથી, દરેક તહેવારમાં ફૂડ અને આરોગ્ય વિભાગ દરોડા પાડે છે, સેમ્પલ લે છે, નકલી છે તેવું સામે આવે છે, પરંતુ ફરી વખત આવા વેપારીઓ, જે લાલચુ વેપારીઓ છે, તે માર્કેટમાં નકલી વસ્તુઓ વેચી જ રહ્યા છે, શું વિગતો સામે આવી રહી છે? પ્રીતિ, વાત કરવામાં આવે તો સ્વાસ્થ્યના દુશ્મનો, એટલે કે જે લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરે છે, તેવા દુશ્મનો વિરુદ્ધ કડક કાર્યવાહી નથી થતી। તેમના વિરુદ્ધમાં માત્ર કહી શકાય કે તેમના નમૂના ફેલ થાય છે, 5-10 હજાર રૂપિયાનો દંડ કરવામાં આવે છે કોર્પોરેશન કે આરોગ્ય વિભાગ દ્વારા, અને ત્યારબાદ તેમને ફરી પાછો છૂટો પરવાનો આપી દેવામાં આવે છે, તેવી જ ડુપ્લિકેટ અથવા તો ભેળસેળવાળી વસ્તુ વેચવા માટેનો જે 4 ઘટનાઓ અલગ અલગ સામે આવી છે, જેના અંદર કોર્પોરેશનના આરોગ્ય વિભાગ અને સાથે જ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે જે કાર્યવાહી કરી છે તેમાં અમદાવાદ હોય, ડીસા હોય, પછી અન્ય કોઈ જગ્યા, તમામ જગ્યાએથી ભેળસેળવાળી વસ્તુ મળી આવી છે, જેમાં કહી શકાય કે જે વેજ ફેટના જે બનાસકાંઠામાંથી 116 ડબ્બા ઘીના છે તે કબજે કરવામાં આવે છે, જેના ઉપર નથી પેકિંગ ડેટ લખવામાં આવી કે નથી તેના અંદર કહી શકાય કે એક્સપાયરી ડેટ લખવામાં આવી, સાથે જ કયા કન્ટેન્ટનું ઘી છે તે અંદર કોઈ ઉલ્લેખ કરવામાં નથી આવ્યો। બીજી તરફ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા 8000 કિલોનો અખાદ્ય તેલનો જથ્થો કબજે કરવામાં આવ્યો છે, જે તેલ ક્યાંક ને ક્યાંક કોઈ ફરસાણ અથવા તો અન્ય કોઈ દુકાનોમાં વપરાતું અને તહેવાર સમયે ફરી વખત લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થતા
વાળા હોવાનું સામે આવ્યું છે। માટે કહી શકાય કે અત્યારે આરોગ્ય વિભાગ દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી રહી છે તેમાં બનાવટી ઘી, મોળો માવો, પનીરના જે સેમ્પલો લેવામાં આવ્યા છે તે પણ ફેલ થઈ રહ્યા છે। કોર્પોરેશન 10 સેમ્પલ લે છે તેમાંથી 5 સેમ્પલ ફેલ થઈ રહ્યા છે, એટલે કે અમદાવાદ હોય કે રાજ્ય હોય જે 10 વાનગીઓ તૈયાર માર્કેટમાં મળે છે તેમાંથી 5 વાનગીઓ ખાવા લાયક ન હોવાનું સામે આવે છે। કારણ કે જે રો મટીરિયલ ઝડપાયું છે તે અલગ અલગ અન્ય જે વસ્તુઓ બનાવવામાં છે, મીઠાઈ અને માવાની જે વસ્તુઓ બનાવવાની હોય છે તેમાં ઉલ્લેખ થતો હોય છે, પરંતુ આખરે વાત ત્યાં જ આવીને ઊભી રહે છે કે આવા વેપારીઓ વિરુદ્ધ નક્કર કાર્યવાહી ન થતાં તેમને છૂટો દોર મળે છે। દર વખતે કોર્પોરેશન જ્યારે કાર્યવાહી કરે છે આરોગ્ય વિભાગ ત્યારે માત્ર તેમને 10,000 કે 50,000 નો દંડ તેમની પાસેથી વસૂલી લેવામાં આવે છે, પરંતુ તેમના દ્વારા જે મિલાવટ કરેલી જે વસ્તુઓ માર્કેટમાં વેચવામાં આવે છે, પછી તે પનીર હોય, ઘી હોય, તેલ હોય કે પછી મલાઈ હોય, કોઈ પણ વસ્તુ, તે લાખો લોકોના આરોગ્ય સાથે ચેડા કરી રહ્યા છે, આરોગ્યને જોખમમાં મૂકી રહ્યા છે। પરંતુ આવા વેપારીઓ વિરુદ્ધ નથી ગુના દાખલ થતા, નથી તેમના વિરુદ્ધમાં કડક કાર્યવાહી કરવામાં આવતી, નથી તેમના યુનિટ સીલ થતા, અને માટે જ આવા વેપારીઓ બે રોકટોક રીતે પોતાનો કારોબાર છે તે ચલાવતા હોય તેવું સામે આવી રહ્યું છે। બિલકુલ આભાર જિગ્નેશ તમામ વિગતો માટે। તો ખાસ રાજકોટમાં 7 ટન અખાદ્ય મલાઈનો જથ્થો જપ્ત કરાયો છે। આ તમામ વસ્તુ જેમાં તેલ છે, ઘી છે, મલાઈ છે, પનીર, આ બધી વસ્તુ એવી છે કે જે ઘરમાં પણ રોજિંદી ઉપયોગ થતી જ હોય છે અને એમાં જ ભેળસેળ કરવામાં આવતા લોકોના આરોગ્ય સાથે ક્યાંક તહેવારના સમયે ચેડા કરવામાં આવે છે। લોકોને એવું હોય છે કે અમે સારા દુકાનમાંથી સારી વસ્તુ વધુ ભાવ ખર્ચીને લાવીશું, પરંતુ ક્યાં નકલી વસ્તુનો ઉપયોગ થયો હોય તે ગ્રાહકને ખ્યાલ નથી આવતો, અને જ્યારે આવા સેમ્પલ લેવામાં આવે છે ત્યારે ફેલ નીકળતા હોય છે, પરંતુ એ પહેલાં ફેલ નીકળતા પહેલાં ગ્રાહકો તેને આરોગી પણ જતા હોય છે। કેન્દ્રીય કર્મચારીઓને આજે મળશે દિવાળી ભેટ। કેન્દ્રીય કર્મચારીઓના ડીએમાં 4% વધારાને મંજૂરી। મોંઘવારી ભથ્થા વધારાને કેન્દ્રીય કેબિનેટ આજે મંજૂરી આપશે। કર્મચારીઓને મળતું કુલ બધું વધીને 46% થશે। દિવાળી પહેલાના પગારમાં વધારો રિફ્લેક્ટ થાય તેવી શક્યતાઓ। તો કેન્દ્રીય કેબિનેટે 28 સપ્ટેમ્બરે આ વધારાની જાહેરાત કરી હતી। મોંઘવારી ભથ્થા વધારાને કેન્દ્રીય કેબિનેટ આજે મંજૂરી આપશે। કર્મચારીઓને મળતું કુલ ભથ્થું વધીને 46% થશે। તો કેન્દ્રીય કર્મચારીઓ માટે સારા સમાચાર, દિવાળી પહેલા પગારમાં આ વધારો રિફ્લેક્ટ થઈ જશે તેવી શક્યતાઓ પણ વર્તાઈ રહી છે। તો કેન્દ્રીય કેબિનેટે 28 સપ્ટેમ્બરે આ વધારાની જાહેરાત છે તે કરી હતી। તો કેન્દ્રીય કર્મચારીઓ માટે અત્યારે સારા સમાચાર આવી રહ્યા છે। કેન્દ્રીય કર્મચારીઓને આજે મળશે દિવાળી ભેટ। જૂનાગઢના ઉપરકોટમાં નમાજ પઢવાનો કેસ, નમાજ અદા કરનાર યુવાનોની ઓળખ થઈ ગઈ છે। યુવાનની વહેલી સવાર સુધીમાં પૂછપરછ કરાઈ, યુવાનોના સોશિયલ મીડિયાના એકાઉન્ટની તપાસ કરવામાં આવી। 15 ઓક્ટોબરે ઉપરકોટમાં નમાજ અદા કરી હતી। ઉપરકોટમાં નમાજનો મામલો, નમાજ અદા કરનાર યુવાનોની ઓળખ થઈ ગઈ છે અને યુવાનોની વહેલી સવાર સુધી પૂછપરછ કરવામાં આવી હતી। યુવાનોના સોશિયલ મીડિયા એકાઉન્ટ પણ વેરીફાઈ કરવામાં આવ્યા। યુવાનોએ 15 તારીખે અને રવિવારે ઉપરકોટમાં નમાજ અદા કરી હતી, તો યુવાનોના નિવેદનો પણ લેવામાં આવ્યા. ગુજરાત વિદ્યાપીઠમાં ફરી એકવાર વિવાદ સામે આવ્યો છે। ગુજરાત વિદ્યાપીઠમાં વિદ્યાર્થિનીઓને ગરબા રમવા પર પ્રતિબંધ, જો ગરબા રમવા હોય તો વિદ્યાપીઠમાં વિદ્યાર્થિનીઓને નો એન્ટ્રી। વિદ્યાપીઠમાં 50 વર્ષથી ચાલતા નવરાત્રી મહોત્સવમાં પ્રતિબંધ, નવરાત્રી મહોત્સવમાં પ્રતિબંધ લાગતા વિદ્યાર્થિનીઓમાં રોષ જોવા મળ્યો। અગાઉ ફી અને સર્વધર્મ પ્રાર્થના પર પ્રતિબંધ મુદ્દે સર્જાયો હતો વિવાદ। વિદ્યાપીઠમાં 50 વર્ષથી નવરાત્રીનો મહોત્સવ ચાલે છે, પરંતુ અચાનક વિદ્યાર્થિનીઓને ગરબા રમવા પર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે, જો ગરબા રમવા હોય તો નો એન્ટ્રી। તો ગુજરાત વિદ્યાપીઠ વધુ એક વખત વિવાદોમાં આવી છે। વિદ્યાર્થિનીઓને ગરબા રમવા પર પ્રતિબંધ, જો ગરબા રમવા હોય તો વિદ્યાપીઠમાં નો એન્ટ્રી। રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીએ રાત્રે 12 વાગ્યા બાદ પણ ગરબા ખેલૈયાઓને ગરબા રમવાની છૂટ આપી, ખેલૈયાઓ અને આયોજકોમાં છવાઈ ખુશીની લહેર। હવે નોકરિયાત લોકો પણ પૂરતા સમય સુધી ગરબે ઝૂમી શકશે। પહેલા રાત્રે 12 વાગે ગરબા બંધ થવાથી ખેલૈયાઓને અગવડ પડતી હતી, પણ સરકારના નિર્ણયને લોકો આવકારી રહ્યા છે। દેખની જાય તો એ બહોત
सही, एक अच्छी बात अपनी गुजरात गवर्नमेंट ने, गृह अध्यक्ष जी ने जो दी है बहुत अच्छी दी है, क्योंकि जनरली क्या हो रहा था कि हम लोग 12 बजे तक इसको क्लोज कर देते थे। पुलिस का दबाव, मतलब ऐसा माहौल था कि पुलिस का जो एक कानून था, जो लॉ था कि भाई हमें 12 बजे क्लोज करना है, और प्रेशर की वजह से नहीं, नॉर्मली हमें ऐसे ऑर्गेनाइज लगता है कि भाई नहीं ठीक है, एक जो लॉ है, जो कानून है, हमें उसको फॉलो करना है और 12 बजे उसको बंद कर देना है। मगर जनरली हो क्या रहा था कि लोग, जो नौकरी वाले लोग थे, वो लेट पहुँच रहे थे, तो जो अभी 10 दिन का हमारा जो त्यौहार है वो एंजॉय नहीं कर पा रहे थे। तो मैं दिल से, मतलब एज ए ऑर्गेनाइजर, सभी हमारी जो कम्युनिटी ऑर्गेनाइजर कम्युनिटी, उनकी तरफ से कहना चाहूँगा कि भाई ये बहुत अच्छा एक मैसेज या एक जो लॉ लागू किया है वो खेलैया और जनरल पब्लिक के लिए बहुत अच्छा है कि भाई हम लोग जब भी चाहे इसको भी 12:30 एक बजे तक, जब तक हमारा वो लोग नहीं थकते या लोग मना नहीं करते, तब तक ये इसको चालू कर रख सकते हैं। गरबा ने गरबा थकी गुजरात ने आ संस्कृति जरे देश ने दुनिया सुधी पहुंची है, त्यारे गुजरात ना सब खेलैयाओ शांतिपूर्वक आनंद पूर्वक गरबा नो आनंद लई सके, मां अंबानी भक्ति करी सके, ते माटे नवरात्रि समयसर शुरुआत थाय अने वधुमां वधु समय लोको गरबा रमी सके ते माटेनी व्यवस्थाओ करवामां आवी छे। मुख्यमंत्रीश्रीना सूचन थी पोलीस ने भी खास सूचन करवामां आव्युं छे के कोई भी प्रकारना गरबे रमनार लोकोने खिलैयाओने खलेल ना पहोंचे, नवरात्रि नो आनंद सब लोग लई सके ते प्रकारनी व्यवस्थाओं में मददगार थो। રમે અમદાવાદના ગરબામાં ખેલૈયાઓ ન રમી શક્યા ગરબા, નવરાત્રિમાં ખેલૈયાઓ છેતરાયા, સાયન્સ સિટી પાસેના પાર્ટી પ્લોટમાં આયોજકોનું રાતોરાત ઉઠામણું, નવરાત્રિમાં પાર્ટી પ્લોટમાં આયોજકો ગાયબ, પાર્ટી પ્લોટમાં ખેલૈયાઓને જોવા મળ્યું ખાલી મેદાન, રમે અમદાવાદના ગરબામાં ખેલૈયાઓ ગરબા ન રમી શક્યા, ખેલૈયાઓ છેતરાયા, નવરાત્રિમાં પાર્ટી પ્લોટમાં આયોજકો ગાયબ થઈ ગયા, રાતોરાત ઉઠામણું કર્યું, પાર્ટી પ્લોટમાં ખેલૈયાઓ ગરબે રમવા ગયા તો ખાલી ખમ મેદાન જોવા મળ્યું। સાયન્સ સિટી પાસે આવેલા પાર્ટી પ્લોટમાં આયોજકોએ રાતોરાત ઉઠામણું કર્યું, ગરબાનું કોઈ આયોજન ન હોવાથી ખેલૈયાઓ વિલા મોઢે પરત ફર્યા। તો સંસ્કારી નગરી વડોદરાનું નામ સાર્થક કરતી ઘટના, મુસ્લિમ અગ્રણીનું અવસાન થતા 30 મિનિટ ગરબા રોકી દેવામાં આવ્યા, રાજમહેલ રોડ સ્થિત તાડફળિયા ગરબા મહોત્સવની ઘટના, રાત્રિના 10 વાગે 60 વર્ષીય હુસેન કોલીવાલાનું અવસાન થયું, મુસ્લિમ અગ્રણીની અંતિમ યાત્રા નીકળતા ગરબા રોકી દેવામાં આવ્યા, સન્માન સાથે મુસ્લિમ અગ્રણીના જનાઝાને વિદાય અપાઈ, ગરબા રોકીને સ્વર્ગસ્થને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી, તાડફળિયાના શ્રી ગરબા દ્વારા કોમી એખલાસનું ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું। છેલ્લા 50 વર્ષથી અહીં હિન્દુ મુસ્લિમ સમાજ એકસાથે તહેવારો ઉજવે છે।